મમ્મી પપ્પા હું જવાનું જ નહીં, તમારે બાજુ હોય ને તમારી બાજુ જ લેવાનું. મારા માતા પિતા હમણાં ગયા એટલે ગયા, તો હું છે ને મારી ગમે એ કઈક થાય ને તો મારી બદનામી મારી બરબાદી હું લાંબુ નથી વિચારતી, પણ હારો તમને તો હું દવાડી જ લઈ, એટલે માફ માં જ રહેવાનું. મારું મેં વિચાર્યું હતું બબે બબે કેસ નો હોત મારી ઉપર, ઓકે એ ભણવાનો ન હોત, એ ભણવાનો મેં સોલ્ટ આઉટ કરી નાખ્યો છે, પણ એના લીધે મારે ઓલી ઓલી યાર થયો છે ને એ મગજ મારી ન હોત, આ રાંડનાવ ના લીધે જ થયું મગજ મારી બધી. એટલે માફ માં રહેજો, તમારી તમારી જે હોય ને નકરા હું મારા ઉતારીશ ને હારો તમારે ઉતારી નાખાય, મારા તો નકરી તમારે જે હાસા ખોટા હાસા ખોટા કરી કરીને બહુ ઉતારી, પણ તમારા તો હા ઉતાર નાખાય, અને તમે જેને યાર મારા નામ જોડ્યા છે ને ત્યાં હોત ને ઘર ગાઈ આવે. હજી મારે જોવાનું છે, બે દિવસ રાહ જોવાની છે, જોઈ હકીકત ન્યા સુધી મારે જોવું જ તે, નકર જેને એરે મારું નામ હાસુ ખોટું જોડી દીધું છે ને બધા ફોન કરીને કહેવાનું છે કે આને જરીક જોઈ લો તો ભાઈ મેથી પાક ચકાડો. ભી પડેથી કેવું થાય આવું થાય, કોકના મા બાપ ને જયારે સિતરવા જાવ ત્યારે આપણા મા બાપ નું જરીક વિચારી લેવાય કે આપણા મા બાપ કેટલા માં છે. હાલી મેળાશો બાઈ ના પૈસા જલસા કરતા હોય અને હોશિયારી ના દીકરા તમારા રળવાની તેવડ નથી, મરી જાવ માયકાંગલી ના પાછા ગામમાં એમ કે અમે એટલા ની શોપિંગ કરાવી, ઓલો ભડવો ટિકિટ કાપે અહીંયા બેઠો બેઠો ડેપો માં બેઠો બેઠો, અને પાસે એમ કે કૃષ્ણ મેં 50,000 આપ્યા, તારે ઓકાત છે તું પેલા તારે બાઈડી પાસે ટાઈમ જા ને એને 50-15,000 ઘરમાં વાપરવાનું દે એટલે બધું આવી ગયું, ડોબાવ તમારી ઓકાતું છે. હાલી મેળાશો ઓફિસરો છો ક્યાંય ના કે તમારા આલો 2 લાખ પગાર છે તમે અમને શોપિંગ કરાવો, અને અમે એટલા બધા કે હલકી ના નથી કોકના પૈસા શોપિંગ કરવી, અમારે આમ તેવડ છે રળવાની અને ઘરવાળા રળે છે અમારે. હાલી મેળાશો એટલે માપ માં ફેંકજો, નામ જોડવા જોડજો, મારા બાપનું કઈ નથી જાતું. અને કમેન્ટ હોય તો એકબીજાને વિડીયો કરવા માંડે ને માફ માં રાખજો, નકર મને મારી નજરમાં કમેન્ટ હોય ચડે હશે હું કે તમને. કટકણ કે પટલાણીઓ બજી આવ્યું છે, પણ તમે થારી ના છો તો તમે તમે સીધી નાયરો પટલાણીઓ આવી ગયું છે બાધેડી છે, તોય તમે આમાં બે વસ્તુ ઢગલો થઈને, તમે તો હારી ના ખાનદાન માં આવતા દીકરા છો, તમારે બેહાય જ નહીં એવા લઈમાં, પટલાણીઓ બાચ્યું હોય પટલાણી ઓલું કરતું હોય લઈમાં જ ન બેહાય, ખાનદાનમાં આવતાના દીકરા હોય ને એ કોઈ વસ્તુમાં સામેલ ન થાય, જોવે નહીં સાંભળે નહીં બોલે નહીં, મને એટલી ખબર પડે કે અંદર ખાને કેટલા ગોરખ ધંધા હાલે છે ને એ બધી કૃષ્ણને ખબર જ છે. હાલી મેળાશો બીચા આકરા, અને મેં તો એક વસ્તુ મેં માર્ક જ કરી લીધીશ, માર્ક જ કરી લીધી છે કે આ એવા લોકોની જ ઉપાધિ ઉપજ છે કે જેને છે ને બિચારા અંદર થી થનગણા ડાયલો હોય ને કઈ ભેગું નો થયું હોય ને એને, અને મારે હું દુઃખ લગાડવું, પોતે જે પોતા હગા કાકા બાપાના દીકરા હોય ભાઈ હોય એની વાતો કરતા હોય, શાંત જ છું શિવરાજ, કાકા બાપાના દીકરા હોય ને ભાઈની વાતો કરતા હોય એ આપણી વાતો હું ન કરે, કારણ નથી નીકળવાની હાવ ખોટી. રશ્મિને એક દીકરી છે ને દેખાડતી નથી.